નમસ્તે બાળ મિત્રો, ચલો ભણવા માટે બધા તૈયાર છો ને? ચોપડી કાઢો. ચલો આપણે કયો વિષય ભણીશું? ધોરણ 1 માં કલરવ. કયો વિષય ભણવાનો છે? કલરવ. એમાં આપણે પાઠ કયો ચાલે છે? પાઠ 3 અજબ કાવ્ય છે. પાઠ એટલે આપણે ત્રીજી સેશન છે. અજબ જેવી વાત છે, બરાબર? અજબ જેવી વાત છે માં આપણે સ્વાધ્યાય પોથીમાં આગળ વધીએ. ચલો પાના નંબર આપણે 48 છે. આ પાના નંબર 48 છે, એના ઉપર કૂટતા શબ્દ આપેલા છે. સ્વાધ્યાય પોથીમાં પાના નંબર 48 આપેલું છે, એનામાં આપણે આ કૂટતા શબ્દ આપેલા છે, બરાબર? તો આજે હું કૂટતા શબ્દ ચલાવું છું, એ તમારે અહીંયા બરાબર ધ્યાનથી જોવાના છે કે કઈ રીતે તમારે કૂટતા શબ્દમાં શબ્દ મૂકવાનો છે. સૌપ્રથમ તો તમારે ચિત્ર જોવાનું, ચિત્ર જોઈ અને તેની ઓળખ કરવાની અને બરાબર યાદ કરવાનું અને પછી બોલવાનું અને જે શબ્દ ખૂટે છે એ શબ્દ લખવાનો. સૌપ્રથમ તો આપણે સૂચના વાંચીએ. જુઓ અહીંયા સૂચના પહેલા તો વાંચીએ. ચિત્ર ઓળખી ખૂટતા શબ્દ મૂકો. ફરીવાર વાંચું છું. ચિત્ર ઓળખી ખૂટતા શબ્દ મૂકો. એટલે કે તમારે અહીંયા ચિત્ર આપેલા હોય એ ચિત્રને તમારે ઓળખવાનું. જુઓ અહીંયા શેનું ચિત્ર છે? આ શેનું ચિત્ર છે ઓળખો જોઈએ. શું છે આ? નળ. આ છે નળ. તમે શું બોલો છો? નળ. હવે તમને કક્કો તો આવડે જ છે અને રોજ મેં તમને કક્કો લખવાનું કીધું છે, બરાબર? તો આ શું છે? નળ. અને આ નળમાં આપણે અહીંયા બોલીશું નળ. તો અળ લખેલો છે પણ ન લખેલો છે નથી ને, તો આપણે શું લખવાનું રહેશે અહીંયા? કયો શબ્દ ખૂટે છે? નળનો ન. ચાર દિવસથી હું મૂળાક્ષર ચલાવું છું ને, જેટલા મૂળાક્ષરો હું ગ મ ન જ એ મૂળાક્ષરો ચલાવું છું એમાં ન આપણે ચાલી ગયો છે. તો આપણે હવે અહીંયા શું લખવાનું? બધાને નની ઓળખ થઈ ગઈ ને, ન નગારાનો ન. તો આપણે અહીંયા શું લખવાનું છે? ન. ન નગારાનો ન. જો આપણે અહીંયા ન નગારાનો ન મૂકીએ એટલે આખો શબ્દ બની ગયો નળ. બની ગયો. આવી રીતે તમારે ચિત્ર ઓળખવાનું અને ખૂટતો શબ્દ મૂકવાનો, બીજો પાછળનો શબ્દ લખવાનો નહીં. આપણે નળ બોલીએ પણ અળ તો લખેલો જ છે, પાછળનો શબ્દ લખવાનો નહીં. ફક્ત જે શબ્દ ખૂટે છે એ જ શબ્દ લખવાનો. આપણે અહીંયા કામ કરીએ એટલે આગળ તમને ખ્યાલ આવશે કે આપણે કેવી રીતે લખવું. ચલો આ શેનું ચિત્ર છે ઓળખો જોઈ. પેન. શું છે? પેન. આ પેન. તો આપણે અહીંયા પણ એકમાત્ર પે લખેલો છે, લખેલો છે ને, તો પે હવે લખવાનો ના. હવે પે લખાય નહીં. પે ન. તો પે લખેલો છે તો કયો શબ્દ ખૂટે છે? ન. આમાં પણ ન નગારાનો ન ખૂટે છે. તો આપણે અહીંયા ન નગારાનો ન મૂકવાનો એટલે આપણો અહીંયા આખો શબ્દ પૂરો થઈ જાય. ચલો બની ગયું પે ન. થઈ ગયું ને? ચલો હવે આ શું છે? ગણપતિ, બરાબર? સુપડા જેવા કાન અને લાંબી સૂંઢ. અત્યારે ગણપતિ દાદાનો તહેવાર ચાલે છે ને, તો ચલો આ શું છે? ગણપતિ. હું અહીંયા લખું છું, તમારે દીકતા અહીંયા ગ અહીંયા ગ લખેલું નથી. ગ લખવાનો છે અને ગણપતિ એવું મેં અહીંયા લખ્યું. તો હવે અહીંયા કયો શબ્દ ખૂટે છે? મેં કયો શબ્દ ના લખ્યો એ મને કહો છો તમે. આ શું છે? ગણપતિ. તો ગણપતિમાં મેં કયો શબ્દ ના લખ્યો અહીંયા? હા, તો કયો શબ્દ ખૂટે છે બોલો જોઈએ. હા, કયો શબ્દ ખૂટે છે? ગ. મેં ગ ના લખ્યું અને સીધું ગણપતિ એવું લખ્યું, પણ હવે આ શબ્દ ખૂટતો હતો તો એ શબ્દ મેં લખ્યો ચિત્ર ઓળખીને કે ગણપતિનો ગ. અને હવે શબ્દ વાંચો ગણપતિ, બરાબર?
म નથી લખેલો તો આપણે શું લખવાનું મ મરચાનો મ આપણે અહીંયા લખીશું મ મરચાનો મ એટલે થઈ ગયો આખો શબ્દ પૂરો કેરમ આખો શબ્દ પૂરો થઈ ગયો બની ગયો શબ્દ કેરમ બરાબર ચલો હવે આ શેનું ચિત્ર છે સરસ શેનું ચિત્ર છે આ નકારાનું તો અહીંયા મે એક શબ્દ નથી લખ્યો અને પાછળનું ગારું એમ લખેલું છે તો આપણે અહીંયા શું લખીશું બોલો જોઈ ન ગારું અહીંયા ન લખી કાઢીએ તો નગારું બની જાય ને તો કયો શબ્દ ખૂટે છે અહીંયા ન સરસ કયો શબ્દ ખૂટે છે ન તો ચલો અહીંયા લખીએ ન બની ગયો શબ્દ ન ગારું ફક્ત ન ખૂટે છે તો આપણે ન જ લખવાનું છે ન ગારું તો લખેલું છે જ ફક્ત ન ખૂટે છે એટલે આપણે ફક્ત ન જ લખવાનું છે ચલો હવે આ ચિત્ર ઓળખો આ ચિત્ર શેનું છે બોલો જોઈ આપણે કક્કો શીખીએ છીએ ને એમાં સૌથી પહેલો કયો શબ્દ આવે કમળનો ક તો આ શેનું ચિત્ર છે કમળનું શેનું ચિત્ર છે કમળનું તો આ શું લખેલું છે ચલો વાંચો જોઈ ક પછી અહીંયા ખાલી જગ્યા અને અહીંયા અળ તો આપણે કયો શબ્દ નથી લખ્યો બોલો જોઈ ક મ અળ સરસ તો અહીંયા શું લખીશું મ મરચાનો મ શું લખીશું મ મરચાનો મ તો બની ગયો આખો શબ્દ ક મ અળ મ ખૂટતો તો તો આપણે મ લખ્યો એટલે શબ્દ આખો પૂરો થઈ ગયો ચલો હવે આ શેનું ચિત્ર છે બોલો જોઈ તમે શેનાથી ચાલો છો શેના વડે ચાલો છો પગ વડે હે ને તો આ શેનું ચિત્ર છે પગનું હવે આ શું લખેલું છે પ પતંગનો પ પ અને અહીંયા ખાલી જગ્યા તો પની પાછળ શું લખીશું આપણે કયો શબ્દ ખૂટે છે પ આ શેનું ચિત્ર છે પગનું તો આ શું લખીશું અહીંયા પ ગ સરસ તો ચલો અહીંયા આપણે ગ લખીએ પ તો લખેલો છે જ એ તો આપણે લખવાનો જ નહીં સીધો ગ જ લખવાનો ગ ગણપતિનો ગ એટલે આખો શબ્દ પૂરો થઈ ગયો શું લખીશું પ ગ ચલો હવે આ શેનું ચિત્ર છે ઓળખો જોઈ હા શેનું ચિત્ર છે આ જગનું અને આ શું લખેલું છે જ અને અહીંયા પાછળ આપણે શું લખવાનું બાકી છે બોલો જ ગ સરસ તો અહીંયા જ લખેલું છે તો જ લખવાનું ફરીથી નહીં લખવાનું ને હા જ તો લખેલું જ છે પણ જ ની પાછળ શું ખૂટે છે ગ તો હવે આપણે અહીંયા ગ મૂકી દઈએ એટલે આપણો આખો શબ્દ પૂરો થઈ ગયો ચલો જ ગ બની ગયો શબ્દ ચલો ફરીથી આ શેનું ચિત્ર છે જુઓ જોઈ આ અંગૂઠો છે પણ અંગૂઠામાં આ શું છે શું છે આ બોલો જોઈ અંગૂઠાની અંદર આ આપેલું હોય એને શું કહેવાય મે એ જ દોર્યું છે આને શું કહેવાય નખ શું કહેવાય નખ મે અહીંયા એનું કર્યું છે હે ને તો આને શું કહેવાય નખ તો અહીંયા
તય મ મકર નો મ તો ચલો આપણે આમાં જોઈએ કયો શબ્દ ખૂટે છે ચલો આ શું લખેલું છે મ અહીંયા શું લખવાનું ખાલી જગ્યા છે આ અને પાછળ શું લખેલું છે ર તો હવે ચલો અહીંયા મ બોલો શું લખીશું અહીંયા આ જેવું ચિત્ર છે મ ગ ર મ પછી અહીંયા ग ने यहाँ र म ग र तो ये सो मुकिसु चलो बोलो जोय ग गणपति नो ग सो मुकिसु ग गणपति नो ग अबे यहाँ ग मुक्यो अबे बच्चो जोय म ग र सरस सो मुक्यो म ग र बराबर तो चलो आ पाना नंबर 47 ना ખૂટતા શબ્દો છે અને એની નીચે શબ્દ વાંચો અને લખો એમ જોઈને લખેલું છે અને આ પાના નંબર 48 છે આ પાના નંબર 48 નું છે આ પાના નંબર 47 નું છે એમાં તમારે ચોપડીમાં 47 નું પાનું ભરવાનું છે આજે હું હમણાં હોમવર્ક આપું ત્યારે અહીંયા લખાવરાવું છું બરાબર આ પાના નંબર સ્વાધ્યાય પોથી નું પાના નંબર 47 છે અને હવે અહીંયા પાના નંબર 48 આપેલું છે બરાબર તો ચલો હું સૌથી પહેલા તો અહીંયા સૂચના માંથી છું કે આપણે અહીંયા શું કરવાનું છે બરાબર ચલો સૌપ્રથમ તો આપણે સૂચના વાંચી વાક્યને વાંચી લીટી દોરેલા શબ્દને ચોરસમાં લખો જો મેં અહીંયા ઘણા બધા વાક્ય લખ્યા છે લખ્યા છે ને કેટલા વાક્યો લખ્યા છે અહીંયા આટલા બધા વાક્યો લખેલા છે આઠ વાક્યો લખ્યા છે હવે આ વાક્ય તમારે જો વાંચવા હું વાંચીશ બરાબર તમારે વાંચવાના હોય જો હું વંચાવરાવું છું પણ તમારે વાંચવાના હોય તો આમાં જે શબ્દોમાં લીટી દોરેલી છે એ શબ્દો તમારે શેમાં લખવાના છે આ ચોરસમાં બરાબર વાક્યને વાંચી લીટી દોરેલા શબ્દને ચોરસમાં લખો જો તમને આખું વાક્ય વાંચતા ના આવડે તો તમારે જે શબ્દ નીચે લીટી દોરેલી હોય એ શબ્દ તમારે અહીંયા ચોરસમાં લખવાનો છે હું તમને અહીંયા વાક્ય વંચાવરાવું છું બરાબર ચલો સૌપ્રથમ તો આપણે પહેલું વાક્ય વાંચીએ ગામનું નામ રામપુર છે હવે આ વાક્યમાં આપણે કયા વાક્ય નીચે લીટી કરી છે જુઓ જોઈ કરી છે અહીંયા લીટી અહીંયા કરી છે હા તો આ શબ્દ આપણે અહીંયા આમાં લખી કાઢવાનું બરાબર ચલો વાંચો જોઈએ આ શું લખ્યું છે નામ શું લખ્યું છે નામ તો આપણે અહીંયા લખીશું નામ જે આ વાક્યમાં શબ્દ વાક્ય છે એમાં જે શબ્દ નીચે લીટી દોરેલી છે એ શબ્દ તમારે આ ચોરસ ખાનામાં લખવાનો છે પરીક્ષામાં આવી રીતે પૂછાય તો બરાબર ધ્યાન રાખવાનું કે જે શબ્દ પૂછ્યા જે વાક્ય પૂછ્યું હોય ભલે વાક્ય વાંચતા ના આવડે પણ જે વાક્ય નીચે આપણે લીટી દોરેલી છે એ લીટી દોરેલો શબ્દ આપણે અહીંયા ચોરસમાં લખવાનો છે એવું તમારે ધ્યાન રાખવાનું બરાબર ચલો હવે હું બીજું વાક્ય વાંચું છું મીના શાંતિથી જમ તો કયા વાક્ય નીચે આપણે લીટી દોરેલું છે જુઓ જોઈ અહીંયા છે ના અહીંયા છે ના અહીંયા છે હા તો આ શબ્દ આપણે ક્યાં લખવાનો ચોરસમાં બરાબર તો અહીંયા લખીશું ચલો જ
બરાબર તો ચલો આપણે અહીંયા આના નીચે આ શબ્દ નીચે લીટી દોરી છે તો આપણે આ શબ્દ અહીંયા લખવાનું છે માં ન ચલો હવે આ કયો શબ્દ છે વાંચો જો એ વાક્ય મનન ગીતનું ગાન કર હવે આમાં મે ક્યાં લીટી કરી છે અહીંયા કરી છે ને તો આ લીટી કરેલો શબ્દ આપણે ક્યાં લખવાનો चलो लखिए गान सरस चलो अब आ वाक्य वाची नाना मारा हाथ तो आ वाक्य में आपने क्या लीटी करी छे चलो लीटी जुओ जोए बोलो छे यहां छे ने यहां तो आ लीटी दोरेलो शब्द आपने क्या लखीसु खाना मा जे लखेलु छे एनी खाना मा लखी काढवानु छे बराबर चलो अवनी वहली जा સાતમું વાક્ય છે અવની વહેલી જા તો આપણે લીટી કયા શબ્દ નીચે કરી છે અવની ઉપર વહેલી ઉપર જાગ ઉપર હા તો જાગ નીચે લીટી દોરેલી છે ને તો આ લીટી દોરેલો શબ્દ આપણે આમાં લખવાનો છે ચલો લખીએ ચલો હવે આઠમું વાક્ય જગન ગામ જા અને આમાં આપણે કયા વાક્ય નીચે કયા શબ્દ નીચે લીટી કરી છે ગામ નીચે તો આ ગામ એ વાક્ય આપણે શબ્દ ક્યાં લખીશું ખાના ગામ સરસ તો જુઓ બાળ મિત્રો આ પાના નંબર 47 ના વાક્ય છે ખૂટતા શબ્દો જે છે એ ખૂટતા શબ્દો તમારે ચોપડીમાં કરવાના છે અને આ પાના નંબર 48 છે એમાં તમારે આટલું કર્યું છે એ કરાવવાનું છે બીજું હું તમને આવતા વિડિયોમાં કરાવડાઈશ બરાબર બીજું તમને આવતા વિડિયોમાં હું તમને ભણાવડાઈશ ખાલી ફક્ત મે આ જે શીખવાડી છે એ પાના નંબર 48 ઉપર તમારે કરવાનું છે અને હવે આજનું હોમવર્ક ઘરકામ ઘરકામમાં તમારે સ્વાધ્યાય પોથીમાં મેં કાલે તમને ચોપડીમાં મહાવરા કરતા શીખવાડ્યું હતું ને બરાબર તો પાના નંબર 44 થી સ્વાપોથીમાં પાના નંબર 44 થી ચોગડ આખળ આઠળ 48 છે જુઓ ચોગડ આઠળ 48 માં ફક્ત આટલું જ કરજો એની નીચેનું આ છે એ હું ફરીથી ચલાઈશ આ કરવાનું નથી શબ્દ ગોતીને ચોરસ કરો એ હું ચલાઈશ ફક્ત તમારે આટલું તમારે ચોપડીમાં કરવાનું છે જે મેં આજે ચલાવ્યું છે એ બરાબર તમારે સ્વાધ્યાય પોથીમાં પાના નંબર 44 થી 48 માં આટલા સુધી લેસન કરવાનું છે બરાબર ચલો બાળ મિત્રો આ તમારું હોમવર્ક છે અને રોજ તમારે બે વાર સાદો કક્કો તો લખવાનો જ નોટમાં આ ચોપડીનું હોમવર્ક છે અને તમારે નોટમાં સાદો કક્કો બે વાર લખવાનો આજે હું તમને બારાક્ષરી આપતી નથી આપણે ક ખ ગ અને ઘરના ઘ સુધી મેં તમને ચાર શબ્દોની બારાક્ષરી ગયા વખતે આપી હતી આજે ફક્ત સાદો કક્કો અને આટલું લેસન તમારે